never miss a video from the Aesthetic Clinics and Dr. DEBRAJ Shome. હેલો, મારું નામ ડૉક્ટર સપના વડેરા છે. હું એક ફેશિયલ પ્લાસ્ટિક અને ફેશિયલ કોસ્મેટિક સર્જન છું. હું એઝ અ કન્સલ્ટન્ટ અટેચ છું એક સંસ્થાથી, એક ઓર્ગેનાઇઝેશનથી જેનું નામ છે ધી એસ્થેટિક ક્લિનિક્સ. ધી એસ્થેટિક ક્લિનિક્સના ઓલ ઓવર ઇન્ડિયા મલ્ટિપલ સેન્ટર્સ છે. ઓલમોસ્ટ હર મોટા શહેરમાં અમે લોકો અવેલેબલ છીએ. આજે હું વાત કરવાવાળી છું એક પ્રોસિજરના બારામાં, એક બહુ કોમન કોસ્મેટિક પ્રોસિજરના બારામાં જેનું નામ છે રાઇનોપ્લાસ્ટી. રાઇનોપ્લાસ્ટી એક એવી પ્રોસિજર છે જે આપણે તેડી નાક, અગર નાક બેન્ડ હોય યા અગર નાક નાની હોય યા ખૂબ મોટી હોય, એ બધા પ્રોસિજર્સ, એ બધું રિપેર કરવા માટે આપણે જે પ્રોસિજર કરીએ એનું નામ છે રાઇનોપ્લાસ્ટી. એક બહુ કોમન પ્રોસિજર છે. અગર આપણે વાત કરીએ ઇન ટર્મ્સ ઓફ કે પોસ્ટ ઓપરેટિવ એમાં સ્કાર કેટલા હોય છે યા માર્ક્સ કેટલા હોય છે, તો સિર્ફ એક નાની લાઇન નજર આવશે નાકના નીચે, જે ઓવર ધ પીરિયડ ઓફ ટાઈમ ફેડ થતી જાય છે. અગર આપણે કોઈ પણ મોટા સ્ટાર્સ જોઈએ આજે, અગર એમના આપણે પાસ્ટ પિક્ચર્સથી કમ્પેર કરી આજના પિક્ચર્સ, તો વી વિલ નોટિસ કે ઓલમોસ્ટ બધા સ્ટાર્સે, બધા ફિલ્મ સ્ટાર્સે આ પ્રોસિજર્સ કોમનલી કરેલી છે રાઇનોપ્લાસ્ટી. અને પોસ્ટ પ્રોસિજર જે ચેન્જીસ ફીલ થાય છે ફેસમાં, એ એકદમ સ્ટ્રાઇકિંગ ચેન્જીસ ફીલ થાય છે અને ફેસના ઉપર ખૂબ વધારે ડિફરન્સ પડે છે એક સરસ રાઇનોપ્લાસ્ટી પ્રોસિજર થયા પછી. અગર તમને બી એવું લાગતું હોય કે તમારા નાકમાં તમને કોઈ ચેન્જીસ જોઈ છે, યા તમને એવું ફીલ થતું હોય કે તમારી નાક એવી નથી જેવી તમને જોઈ છે, એન્ડ અગર તમને કન્સલ્ટેશન કરવું હોય અમારા સાથે, સો તમે લોકો ક્યારે પણ અમને કોન્ટેક્ટ કરી શકો છો એટ ધી એસ્થેટિક ક્લિનિક્સ. એન્ડ જે પણ ક્વેરી હોય અમે એ બધું સોલ્વ કરવાની કોશિશ કરશું અમારા તરીકેથી. એન્ડ થેન્ક યુ સો મચ.